चलो सोडा भी आइए चलो सोडा भी आइए चलो ला पीने फोन करो सोडा पीने लाने अपन पीने खाली के पोताना वीडियो बनाना चक्कરમાં તો સોડા નહીં કરેગા चलो सोडा पीवा કઈ જવાનું નહીં ચાલો નહીં હવે આ મને વાઈફાઈ શું છે હે ચલો ભાઈ સોડા પીવા જજો Wi-Fi શું સોડા પીવા નથી આવતા ભાઈ જો ગાઈસ સોડા પીવાનું કેવું છે એમને પેટમાં ગડબડ થાય છે વાઈફાઈ નહીં આપો બોલલી ના નહીં આપો તે ઓસે નહીં માયા કર લાવ લગાય પુલાવ બોલલી તો ગાઈસ હું અમને હેરાન કરું છું એટલે મારાથી દૂર ભાગી ગયા છું હું એમને પાછું હેરાન કરું છું ગાઈસ હેરાન કરવાનું ચાલુ કરું જો જો ફેવન ફોડી લગાય ઓસે નહીં માયા કર બડી હાલ એ વસ્તુ નહીં તમે સાચે લવ મેરેજ કરીને મને એવું લાગે છે કે કોઈ ડોહા હાથે લગ્ન કરીને આવેલી છે કોણ કે જુવાન છે ના હું ડોહી તમે હજી તો 31 વર્ષના એટલે હજી 6 મહિના પછી તમે જ્યારે 32 દોહા જેવા શોખ છે ડોહા જેવા થઈ ગયેલા સાચે સંકેત કરી હતું ને બેસવાનું બંધ કરો તો. હવે આવ્યો ને માણસ આપણે તો ફેમિલી લઈ બે ચાર માણસ બધા પોતપોતાની છે મારી ફેમિલી જોડે ચાલુ કરે ફેમિલી અરે આ બુઢાપણની નિશાની છે ના ના દૂધ પીતા છોકરાઓ હતા ને શેરી માટે જાઓ તમે એન્જોય કરવા માટે એ પીને હા અચ્છા તમે વિડિયો કરો ને દારૂ પીપીને બધા પીને એન્જોયમેન્ટ કરે આજુ જોઈ કે નહીં ત્યાં જઈને કરની તો કર દે. 1 રૂપિયા હજુ મારો મળી ચૂપ હજુ હવે મને મંડે જ જવાનું છે તારો મારી પર બધા વિડીયો છે એટલે એ તારા નાનપણનું તું વિડીયો જોયેલું છે તું આટલું તૈયારી કરી હું એકદમ જ પીયુની માં જ બંધાવે છે ખાલી કિરણ ને હવે કઈ હારી નહીં લાગતી મોડું તારું રડતા રડતા હે શું દુખે છે હું આવી ગયો રામ જાણે મશીન મશીન પર કે એ મશીન પર તો ગઈ નથી અહીંયા જતી એના પહેલે જ કેતા કઈ વગાડીને અહીંયા આવીને મારી ઉપર એટલે જ બેસી ગઈ હતી પછી અહીંયા મોબાઈલ માટે લડાઈ થઈ હેલો ગાઈસ તો જો હું તમને બતાવું મારા ઘરમાં અહીંયા પડેલું છે 2 દિવસથી છતાં પણ કોઈ ઉઠાવતું નથી તે એ પણ હું ઉઠાઈને અહીંયા સાઈડ પર મૂકું છું આજે અથાણાનો ડબ્બો અહીંયા પડી ગયો તે પણ કોઈ ઉઠાવવા તૈયાર નથી એ પણ જો હું અહીંયા ઉચકીને સાઈડ પર ડસ્ટબિનમાં નાખી દઉં છું એને પણ અહીંયા સાઈડ પર મૂકી દઉં છું ઘરમાં બધા કામમાં વ્યસ્ત હોય છે તો જો જરાક નીચે પણ તો મેં ઉઠાઈને ડબ્બો પણ મૂકી દીધો અહીંયા પણ પડેલું હતું બિયર્ડો ઓઇલનું તો પણ કોઈ 2 દિવસ સુધી છેલ્લે મેં ઉચકીને સાઈડ પર એને મૂકી દીધું ને અથાણાનો ડબ્બો પણ આજે પડી ગયો નીચે તો કોઈ ઉચક્યું નહીં ને મેં ઉચકીને અત્યારે મૂકી દીધો કચરામાં